નિવૃત્ત અને બાળકોના ભવિષ્ય જેવી તેમની લાંબા ગાળાની જરૂરિયાત માટે બનાવવા માંગતા ઇન્વેસ્ટમેન્ટ માટે મ્યુચ્યુઅલ ફંડ એક બેસ્ટ વિકલ્પ છે. સોલ્યુશન ઓરિએન્ટલ મ્યુચ્યુઅલ ફંડ કેટેગરીમાં આગળ વધતા ત્યાં ઓછામાં ઓછી 11 સ્કીમો છે જે ચિલ્ડ્રન પ્લાન ઓફર કરે છે. તેમના પોર્ટફોલિયોમાં ઇક્વિટી અને ડેટ બંનેનો સમાવેશ થાય છે. ચિલ્ડ્રન પ્લાન સાથેની મ્યુચ્યુઅલ ફંડ યોજનાઓ ઓપન એન્ડેડ હોય છે. સામાન્ય રીતે 5 વર્ષ અથવા બાળક જ્યાં સુધી મોટું ના થઈ જાય ત્યાં સુધીનો લોંગ ટર્મ યા ફિર શોર્ટ ટર્મનો સમયગાળો આ ફરજિયાત લોક-ઇન સમયગાળા લાંબા ગાળા માટે ઊભું કરવામાં મદદ કરે છે. આ કેટેગરીમાં 10 સ્કીમો છે જે 20% થી 98% સુધીની ઇક્વિટીમાં રોકાણ કરે છે. અહીં અમે તમને એવા 10 સ્મોલ કેપ સ્ટોક વિશે જણાવી રહ્યા છે જેમાં મ્યુચ્યુઅલ ફંડ સ્કીમોએ રોકાણ કર્યું છે. મોટાભાગનું રોકાણ લાંબા ગાળા માટે હોય છે. તમામ આંકડા 31 માર્ચ 2023ના છે અને ACEMF પાસેથી મેળવ્યા છે. દોસ્તો, ગોકલદાસ એક્સપર્ટનું માને તો આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડ્સની સંખ્યા 4 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડના નામ SBI મેરગમ ચિલ્ડ્રન બેનિફિટ ફંડ ઇન્વેસ્ટમેન્ટ અને LIC મ્યુચ્યુઅલ ફંડ ગિફ્ટ ફંડ છે. કાર્બોરેન્ટ્સ યુનિવર્સલ આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડની સંખ્યા 4 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડનું નામ UTI CCF રોકાણ અને HDFC ચિલ્ડ્રન ગિફ્ટ ફંડ છે. એથર ઇન્ડસ્ટ્રીઝ આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન્સ ફંડની સંખ્યા 3 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડના નામ SBI મેરગમ ચિલ્ડ્રન બેનિફિટ ફંડ ઇન્વેસ્ટમેન્ટ અને આદિત્ય બિરલા SL બાલ ભવિષ્ય યોજના છે. MTAR ટેકનોલોજીસ આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન્સ ફંડની સંખ્યા 3 છે. રોકાણ કરવા માટે અગ્રણી ચિલ્ડ્રન ફંડનું નામ એક્સિસ ચિલ્ડ્રન ગિફ્ટ ફંડ છે. ફરજિયાત લોક-ઇન અને UTI CCF રોકાણ યોજના છે. એસ્ટર DM હેલ્થકેર આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડની સંખ્યા 2 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડના નામ HDFC ચિલ્ડ્રન ગિફ્ટ અને આદિત્ય બિરલા SL બાલ ભવિષ્ય યોજના છે. આર્ચિન કેમિકલ ઇન્ડસ્ટ્રી આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડની સંખ્યા 2 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડનું નામ SBI મેરગમ ચિલ્ડ્રન્સ બેનિફિટ ફંડ ઇન ઇન્વેસ્ટમેન્ટ અને SBI મેરગમ ચિલ્ડ્રન બેનિફિટ ફંડ સેવિંગ પ્લાન છે. ડેડલા ડેરી આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડની સંખ્યા 2 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડના નામ SBI મેરગમ ચિલ્ડ્રન બેનિફિટ્સ અને ફંડ ઇન્વેસ્ટમેન્ટ અને SBI મેરગમ ચિલ્ડ્રન બેનિફિટ્સ ફંડ સેવિંગ પ્લાન છે. અજંતા ફાર્મા આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડની સંખ્યા 2 છે. અગ્રણી ચિલ્ડ્રન ફંડનું નામ જે રોકાણ કરે છે UTI CCF રોકાણ અને UTI CCF બચત યોજના. કરુર વૈશ્ય બેંક આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડની સંખ્યા 2 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડનું નામ SBI મેરગમ ચિલ્ડ્રન બેનિફિટ્સ ફંડ ઇન્વેસ્ટમેન્ટ અને ટાટા યંગ સિટીઝન્સ ફંડ છે. CESC આ સ્ટોક ધરાવતા ચિલ્ડ્રન ફંડની સંખ્યા 2 છે. તેમાં રોકાણ કરતા અગ્રણી ચિલ્ડ્રન ફંડ ધરાવતા UTI CCF રોકાણ અને UTI CCF બચત યોજના છે. અમને આશા છે કે તમને આ વિડીયો સમજમાં આવ્યો છે. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી લો. આજ માટે આટલું જ.